લંકાન ગઢમાં વીરા દીવો મળે અન બોલો બળે રાજા રાવણના મહેલમાં પણ પ્યાલો મારો વીરો પ્યાલો ન પરહરો નાર મનહરીને અરે રે પછી વ્યાપો મારો ખેતલો ન જગ સંસારમાં ભૂતનગર યાપા ભૂરીલ વાળી વાડીયું એ યાપા ફરતો ફેરવો તને કોટે મલાડ પણ ભુજની હે વીરા રાણીયું તને ખોલા પાથરે અરે રે બોલો ભુજમાં પણ આવ્યો તમે અડધો ભા જોકે આ બધું તો અત્યારે આ માયક બાયક બધું થઈ ગયું બેંજા ભેળ બધું થઈ ગયું ભાઈ પેલા અમારા ગૌટિયા ડાક વગાડતા માતાજીનો મઠ હોય અને મઠની માલકોર મારા આપા ખેતલા રમાડતા અને જૂની ગાયની માલકોર અમારા ધવલભાઈની ફરમાય છે ભાઈ હો એટલે એ ઘોડામાં ખીસડીને તલવટનો પીંડો રાજા ઘોડામાં ખીસડીને તલવટનો પીંડો રાજા એ ખેતલિયો જવારવાને જાવું મેવાડી રાજા જેહોબા પાણી લાજબ તો મને યાદો આવે રાજા એ સરોવરીએ બેળ લારો તાવે રે મેવાડી રાજા સરોવરીએ બેડ લારો કાવે રે મેવાડી રાજા ખોડામાં ખીસડીને તલવટનો પીડો રાજા એ મારા કાળિયા કરને મારા દીકરા કાળે રિહાબદી ઓલા આવ્યા કોઈ વલાયતના દીદીવા સાહેબ ભગવતી કેને કહેવાય માં કેને કહેવાય ભુવો કેને કહેવાય અને ભુવાની ભક્તિમાં કેટલી શક્તિ છે રાજસ્થાનની ધીંગી ધરતી એ લુણી નદીના કિનારાના કાંઠાની માથે વીઘા એકનો વડલો વડલા હેઠે મારી ભગવતી ચામુંડનું નાનું એવું ગાડનું ગોમટું હતું ભાઈ એ ગાડના ગોમટે મારો જસોફીલ ભગવતી મારી ચામુંડને કહેવા માંડ્યો કે માં મારી કાયા ના કરું કોડિયા દલની પૂરું દિવે એ પેટ નથી પુતન તારી સેવા કોણ કરશે મારી કુંવરિયાની ચામુંડા સાહેબ જસાફીલે હમી હાંગની માલકોર ઓળતો કર્યો અને મધુરી રાત તો મલાનો મને સારવારનો સમય બને પંખી માળાની માલકોર જપી જાય ગાયુના ગળે આંટી પડે અને આવા સમારાની માથે મારી કુંવરિયાના ઘર ભાગલાની ચામુંડા આવીને એટલું કે ગહલા મારી ચામુંડ સામે મારા દીકરા ઓળતો કર્યો ને કે બેટા તું નાનો હતો ને મેં ચામુંડે તારું બાવડું જાયલું કે આમાં કે બેટા તારા હવા હો ઘર માટે તે માંગ્યું હતું કે માં મારા હવા હો ઘરની માલકોર ક્યાંય દુઃખ ન રહેવા દેતી માળી ગહલા એ તારા હવા હો ઘરની માલકોર જોઈ લે દૂધ પુત્ર ને દીકરા કાંઈ કોઈ ઓશિયાળો છે કે નામાં તો કે જસલા તે માંગ્યું તું ને એવું મેં આપ્યું મારી પાસે માંગવું પડે માંગ્યા વગર દઉં તો હું ચાવું દાતાર નો કહેવાય બાપ જહલા હવે તે માંગ્યું છે ને જ્યાં બેટા હું તને આપું
જસોફીલ મનની માલકોર પાછો વર્તો કરે કે માં હવે તો મારી ઉંમર થઈ આ બુઢાપણની માલકોર મને દીકરો નહીં થાય માં અને વરી પછી મારી કુંવરિયાના કર ભાગલાની ચાવણ કહેશે કે જહલા બેટા એ જવાન ઘરે તો હાવ દીકરા આપે પણ ગણપણની માલકોર તારા ઘરે પાણું ન બતાવું તેથી તો તારા બાપની ભજીલી મન ચામુંડા તાજબ ન કરતો બાપ ધાવડી જેવો જન ધણી હોય મારવા રૂપિયા વાળાની દેવી નથી મન ગરીબડા વાલા લાગે ધણી બેઠો હોય ને એ કદાચ મારા જીવન દાદાનો વ્યવહાર બનીને જુગજુગના મડાણ માંડીને મારી ગાંડી ધાવડી જેવો ધણી બેઠો હોય છે બેટા એ મારા કુંવરિયા એકવાર મારી જીવનાની ધાવડી ના બની જાવ અને દુનિયાની માલકો કદાચ હો દુશ્મનના ટોળા હાલે આવે તો આંખની માલકો ઝેર ઝેરતો પાછી પડું તેથી તો જીવણીના હાથે ખાધેલા ગોળિયા મને ખોટા પડી જાય બાપ રોજે રોજે મરવાલો કડિયાની માથે મારા જીવન દાદા મારી ધાવડી તપો ધૂળનો ધણીનો હોય અને મારા દાદા જીવન મારી ધાવડીના ધૂળના ધણીને એકવાર ટપોરો કરે અને હવા વેગની નાંગણી બની રૂપિયા જેવડી ભેણ માંડે અને ખમા નામનો શબ્દ મારી ધાવડી બોલે અને એટલું કે મારા જીવનિયા એકવાર હું ખમા ગાઉં અને ખમાની માલકોર મારા કુંવરિયાને ખોટું બેહવા દઉં તેથી તો મને જીવનાના વ્યવહારની ધાવડી તાજબ ન કરતો બાપ જય હો આ જોજે જોજે મારા દાદાજી મનના ખાધેલા કોડિયા મારી ધાવડી તર ખોટા કરવાનો ઉદાણ નો ધણીમલે આ તારા કુંવરિયાની વસ્તી મામા કરતી હાલી આવતી મામા કરતા મોઢા હુકાય ને એ તારા કુંવરિયા કદાચ તને એકવાર પોકાર કરે અને જો એકવી વાર નો ઉત્તર નો આપ દીધું તો મારી દાદા જીવનના કર ભાગલે મારી ધાવડી તને ખોટું બેહી જાય બાપ ખોટું બેહી જાય હુમલી બનીને હું ધાવડી હાલી આવું મારા જીવણિયા હાલી આવું જીવણિયા
મળે હુમલી બનીને હાલી નો આવું તેથી તો મને આજ જીવનિયાના વ્યવહારની ધાવણી તાજબ નો કરતો માર ખોડિયાર તારા ઘૂઘરા જગદંબા જેને માં મળી જાય ને જેને એક ખોડિયાર જેવો જેને ખેધો મળી જાય ખોડિયાર જેવો જેને માવતર મળી જાય એ કદાચ એના કુળની માલકુર કોઈ નિસંતાન હોય અને ખાલી એકવાર મારી ખોડિયાર ને મારા કુંવરિયા રાવું કરે અરે વિધાતાએ અવરા લેખ લખ્યા હોય ને ભાઈ કંકુન કંકાવટી લઈ લાલ અક્ષરે લીટા કરી દે અને વિધાતાના ધર્મ અવરા કરી અને મારી ખોડિયાર કુંવરિયાને દીકરા નો દે તો મારી કુંવરિયાના ઘર ભાગ્યો ખોડિયાને ખોટું પડી જાય બાપ ખોટું પડી જાય જોજે જોજે મારી મુળવાની મોમાય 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 મારી સુરજા બેન હાલ્યા મારી મોમાય દીદી સાસરે બોલી ઓબતે લીધી મારી આશા પરી મોમાય મોમાય સાહેબ દીકરા કરતા દીકરીની રાવું મારી મોમાય પેલા સાંભળે હો હે એની કળો એને પોકાર કરે ને આટલી રાહ જોવાનો રે ભાઈ કારણ એ મોમાય વાળા મોરા નો હોય ને મોળા હોય ને મારી મોમાય વાળા નો હોય સાહેબ જુનાળાનું રાજ જેને હોળ હોરઠનું રાજ કહેવાય અને મૂળું કવાટ રાજ કરે ને એના કળ ભાગલાની માલકુર મોમાય જેવો ધણી હતો સાહેબ નાની એવી એક વાત કરી દઉં એક વાત યાદ આવી ગઈ સુરજા દીકરી ઓખા બૈડાની માલકોર એ હાંગડો વાઘેર જેના એમ કહેવાય કે હથેવાળે લગ્ન પૈણું આવે પણ સાહેબ કોઈ દેવ દેવસ્થાન ને માનતો નતો માતાજીને માનતો નતો જેને અખિલ બ્રહ્માંડ નો નાથ મારો દ્વારકા વાળો દ્વારકાના દેવળ એને બંધ કરાવી નાખ્યા હતા કારણ કે મારાથી મોટું કોઈ નહીં એને એવો અહમ આવી ગયો ભાઈ એ નાસ્તિક ને આ બાજુ મારી હુરજા દીકરી મારી મોમાઈ ની આસ્તિક હો એટલે ચોરીના 4 મંગળ વર્તાય 4 ફેરા પૂરા થાય એટલે પોતાના બાપુ મોડું કવાટ એટલું કે દીકરી હુરજા કાપડાની માલકુર માંગી લે અને મારી દીકરી માંગે ને જો જુનાળાનું રાજ દેતા પાછો પડું તો હું રાજપૂત મૂળું કવાટ નો કહેવાય ભાઈ એટલે દીકરી તો ડાય હોય ભાઈ હો 2 કુળ તારે એક પોતાના બાપનું ને એક હારવેલની માલકુર 2 કુળ દીકરી તારે પોતાના બાપુને કીધું બાપુ રાજપાટ જેર જેવરાત નોકર ચાકર બધું છે મારા પણ મારા માં નથી હે કે બાપુ દેવી હોય તો હાડીનો છેડો લાંબો કરીને એટલું કીધું કે આપણા કણની મોમાઈનું હવા વેચનું ફળેલું રીયું મારા ખોળાની માલકો નાખી દો બાપુ સાહેબ મૂળું કવાટની માખની માલકો બે ઓસિયાળા આંવળા પડ્યા મોમાઈનું ફરું લઈને મૂકીને એટલું કીધું દીકરી હુરજા આને સંભાળને બટા તો રોજ નો સંભાળતી રોજ નહીં સાંભળે માતા રોજ નો સાંભળે દીપકભાઈ ક્યારેક એવો વહમી વેળા આવી જાય ને ક્યાંય કોઈ સાથ ન દે ને એકવાર એને પોકાર કરો કે આવજે મારી માલિકાની શક્તિ ધાવડી મેલડી આવજે બા એટલે ભલામણા વન વેરાણ વગડાની માલકો કદાચ ઝાડવા નો ધોળાવન તેથી તો મારી માલિકાની ધાવડી નો કહેવાય બટા રોજ પોકાર નો કરતી ક્યારેક સાંભળી જાય છે ને આવીને ઊભી ન રહે ને તેથી તો મારી મૂળું કવાટની મોમાઈને તાજબ ન કરતી દીકરી એ વાત કરતા વાર લાગે ધીરે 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 સમય વીતવા માંડે પ્રભાતનો પોર હોય હમી હાઈનું ટાણું હુરિયા દીકરી મોમાઈનું ફળેલું પટાળાની માલકોર કાઢી લાલ લીલી જમણી પાથરે
અને ઝીણી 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 ટંકોરી કરતી મારી મોમાઈના ધૂપને દીવા કરે ભાઈ. પણ એક ગોલા સૈનિકને વાત મળીને ખબર પડી અને દરબારને કીધું, દરબાર આખા જગતની માલકોર, તમારા રાજની માલકોર, તમે કોઈને ધૂપ દીવા નથી કરવા દેતા, માતાજીને માનવા નથી દેતા, ઠાકરના દ્વાર બંધ કરાયા ને, એ દરબાર તમારા ઘરની માલકોર એક ભગત પેદા થયું. પણ સાહેબ આંખની માલકોર હાહાલાનું ઝેર રેડવું હોય ને એવી લાલ ઘૂમ આંખ થઈ ગઈ છે. એ મીણનો પાયલો સાબકો લઈ પોતાની માઠ મેળીએ સળાપ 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 કરતો સડી જાય. અને હુરજા દીકરાના વાહની માલકોર જ્યારે ઘા કર્યા ને મોમાય કરતી જેને ચીહ નાખી ભાઈ, એ ધરતીની માથે પાડી દે અને છાતીની માથે હાથી પગો ઢોલિયો મેકી હાંગડો વાગર માથે બેઠો બેઠો એટલું કે હુરજા આ લાકડાની માલકોર કઈ માતા છે, મારી તારી માતા જોઈ, તું મને માતા દેખાય. હુરજા કે રવા દે હાંગડા, એ મારી જોગણ મોમાય હેરે ઝઘડો રવા દે. હુરજા દીકરી સાહેબ મારી મોમાઈને પોકાર કરે કે માં મારી આ રંભડાના બેટમાં અભગ વયે હવારે દુનિયા કરશે તારા દીદાર મોમાય. એ તારા કરતા કોક મળદ મુસવારા ને ભગ્યો હોત ને તેથી મને આ માર નો ખવરાવે. મોમાય આજ મને માર ખવરાયો. એ મોમાય ભુજનગર ભૂરા વાળ્યું માથે પિતરિયા પલાણ હવે ઉગ્યા વેલી આવ મને માર ખવરાયો. મૂળું કવાટની મોમાય કેની કહેવાય કે મૂળું કવાટની મોમાય. આજ મારા બાપની મોમાય મારી માવતરની મોમાએ મને માર ખવરાયો. પણ સાહેબ હુરજા દીકરીની આંખ મીચાઈ જાય એટલે અર્ધરાત ભાંગે અને મારી મંતનની જાણવા વાળી મારી કુંવરિયાની મોમાય સપને આવીને એટલું કે હુરજા બેટા હું સાંભળું જ છું, કદાચ આ હાંગડા વાગીને મારું તો મારી દીકરી મારી કળોઈને બાળ રંડાપો લાગે. બેટા એને મારું નહીં તો કે તોમાં કે બેટા કાલ હવનનો દલ ઉગે અને હાથી પગો ઢોલિયા હો તો હાંગડા વાગે ને એમ કે બહુચરાજીની માલકો નાખું નહીં દીધી તો તારા બાપની ભજેલી મને મોમાઈ તાજબ ન કરતી જા. પણ એ હુરજા કાલ હવનનો દલ ઉગે અને પ્રભાતના પોનની માથે હાંગડા વાગે ને ઘાઘરીને પોલકું પહેરાવું, અસત્રીના પોશાક પહેરાવું, છાતી હમણો લાગનો ઢૂંઢો ઘૂંટો તણાવું, એ માથે હેલ ઉપડાવી અને પાવૈયાના પેલામાં ટપાકા નો પડવું દેદી તો મને કુંવરિયાની મોમાઈ તાજબ નો કરતી મારા કાપડામાં દીધા હોય તો મોમાઈ માં આવજો માં. જમગઢ જામુવા નલ નીલ સુગ્રીવ અંગત સેદી નોરિયા. કવિ દુલાભાઈ કવિ કાગે આ દુવો લખ્યો, જમગઢ જામુવા નલ નીલ સુગ્રીવ અંગત નોરિયા, હજી લગ જુઓ હનુમાન ઓલો કાયમ બેહી ગયો કાગડા બાબા. કોઈ ગામ કોઈ શહેર અને શહેરની શેરીઓની માલકોર કોઈ શેરી નહીં હોય મારો દાડો વીર એ ભગવાન ભોળાનાથ નો જેને 11મો રુદ્ર કહેવાય સાહેબ. એ હનુમાન કેવો હોય બાપ કે મેઘનાથના બાણથી લક્ષ્મણજીને જ્યારે મોરછા લાગી એટલે અખિલ બ્રહ્માંડનો નાથ મારો રામયો રહ્યો ને આંખની માલકોર દડ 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 આહોડા પડ્યા. એ દાડો હનુમાન પાસે આવીને એટલું કે આય પ્રભુ રામ આ તારી આંખમાં બાપ આહોડા પડે ને મને હનુમાનને ગમે નહીં, બોલ શું દુઃખ છે? કે હનુમાન હિમાલયના ખોપરાની માથેથી જડીબુટી લાવવાની છે, બોલ શું કરશું? કે પ્રભુ હું નાનો હતો ને ત્યારે ઓલા ચંદ્રમા પાસે પહોંચી ગયો, સૂરજ પાસે પહોંચી ગયો હતો અને સૂરજને મોઢાની માલકોર મૂકી દીધો હતો. એ મેં હાડલું છે ચંદ્રમાની માલકોર અમૃત છે. એ મારો રામ રજા દે ઈ ચંદ્રમા પાસે જઈ તોડી અને લક્ષ્મણજીના મોઢાની માલકોર નીસવી ન દઉં ને તેથી તો રામ ભક્ત હું હનુમાનને ખોટ પડી ગયા છે. ઈ દાદા હનુમાનને યાદ કરવા પણ શું કે તો અબ હર ઘર મેં અબ ये कहीं नाम, अब हर घर में अब ये कहीं नाम एक ही नारा गूंगेगा, मेरे भारत का बच्चा बच्चा
बोलेगा। अरे धन्य है वो वानर सेना जिसने सेतु को बना दिया। अरे राम नाम लिखो पत्थर पे था पानी में वो तेरा दिया। अरे राम दूत हनुमान का नारा रामदूत हनुमान का नारा सारे जग में गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। ओ मंगल भवन देशो लगा मारी सखी सहेली मेणा मारसे आ तो कायर कंथड़ा नहीं ना रे भला मना अनी मारा जीवन दादा जेवा सुरवीर रमता होय ने बेकड़ी मेल को याद करा पण हूं के ए सुरा रे रामे रे बाळा सुरा रे रामे रे दादा ये सुरा रे रामे रे बाळा सुरा रे रामे रे बाळा हलो ने जो चामुंडमातनी जय। ये भूरी तुम्हारी वाड़ियों ए याबा एक फरतो फेरवो मारा विराज तने कोटे मला पण बोली भूजनी ए याबा एक भूजनी राणियों जो कोई खोला पाथरे ए बोलो भुजमा पડાવ્યો મારા વિરાજ તમે અડધો ભાગજો એ થાનમાં યાબા તમારી યશોનો થાપના ઓલા ચાંદલીએ કર્યો વિરાટ મે યુવાસ એ પણ ઓલા કર મે આવ્યા આયા પાતમ કડોકા એ હવે વેલી રે કરવા જયા પાય મારી વા વીર વાસંગી વીર ખેટલા ને બેગડી યાદ કરવો અને મારો વીર વાસંગી ખેટલો હતો ત્યારે એ વીર લડતો આવ્યો રે ખેતલીઓ રમતો આવે રે
વીર લડતો આવે રે હે તલિયો રમતો આવે રે હે મોરલિયું નામ લારે રે વીર લડતો આવ્યો રે વીર લડતો વીર લડતો આવ્યો રે હે તલિયો રમતો આવ્યો રે પીડાને રચાવ્યો અને જે દીધોનું પાયરા મારી આધિયા સગત એના ભાગ પણ એકની રચાવી હે મારી સગત તમે પૃથ્વી દુજિયો રચાયો જઈનો કોઈ સકત આવશે રે દુખડા ભાગશે એ સકતી આવશે રે દુખડા છે હે સકતી તારું અંજવાનું દુનિયામાં દેખાય છે હે તારા મધરે બોલે છે જીના મોર અવસર આવ્યો અમારે આંગણે કદી પાણીના આશરા અને જેથી કેડે બાંધ્યા તમે નાના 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 બાળ હે પણ એક ઘડું લાવો રે મારી સિકોતર પુત્ર ના ગળો એ એની રક્ષાયું કરે જો દરિયાની દેવ સિકોતર રમે રે મારી ગેલી સિકોતર બાજુ રાહડે રમે દરિયો વાલો રે માને દરિયો વાલો રે માને દરિયો વાલો રે મારી ગેલી સિકોતર માને દરિયો વાલો માં ગોતા પડ્યા અને જેથી ભુવા વિના માડી ઉકલે જ નહીં હે પણ એક તેડાવો મારી મેંદા જોગરાણાની ખોડિયાર ને
બધી ગોતારે ઉકેલવા જગત ગિરનારના ખોડલમાં હાયા રે મૈડા વેઠવા હે બોલો પેલો રે માયો તો રાનો પરોલિયો એ હા દાવડી સાઉન્ડ બોલ શ્રી સગતમાં